વિદ્યાર્થી મિત્રો, આર્યમ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા ટોપિક સાથે શરૂઆત કરીશું, જે ટોપિકનું નામ છે સમરી રાઇટિંગ. વોટ ઇઝ સમરી રાઇટિંગ? તો કે સમરી રાઇટિંગ એક એવી વસ્તુ છે કે જે તમને ટેક્સ્ટ બુકના પેરેગ્રાફ આપેલા હોય, બે કે ત્રણ, બરાબર, એને આપણે શોર્ટમાં બનાવવાનું છે. એને કહેવામાં આવે સમરી રાઇટિંગ, બરાબર. કોઈ પણ આપણે મૂવી જોતા હોય કે જોયેલું હોય અને આપણા મિત્રો આપણને એ મૂવી વિશે આપણને પૂછે, ત્યારે આપણે એને શોર્ટમાં કહેતા હોઈએ છીએ, ડિટેલ આપતા હોઈએ, બરાબર. તો એ શોર્ટમાં જે ડિટેલ આપીએ છીએ એને કહેવામાં આવે સમરી, બરાબર. યાદ રાખજો, સમરી રાઇટિંગને ત્રીજા ભાગમાં લખવી, મોસ્ટ ઓફલી એને ઇનડાયરેક્ટ સ્પીચમાં દર્શાવવી, ત્યાર પછી જે પણ આપણને સમરી રાઇટિંગ પૂછેલી છે એને ત્રીજા વ્યક્તિના, જેમ કે આપણે ઇનડાયરેક્ટ સ્પીચની અંદર એટલે કે ત્રીજા વ્યક્તિના સંદર્ભમાં જ રજૂ કરવાની છે, એની અંદર કોઈ વધારાના વાક્યો કે શબ્દો હોય તેને દૂર કરવાના, બને ત્યાં સુધી વાક્યને શોર્ટમાં બનાવવાનું, જેવું કે કર્તા, ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દ, બરાબર. વધારાના શબ્દો હોય કે વાક્યને દૂર કરવાના કે એના સિમિલર વર્ડનો ઉપયોગ કરીને, અથવા કોઈ આપણને કહેવત આપેલી હોય કે કોઈ મોટા વાક્ય હોય તો એને શોર્ટમાં આપણે એક બે શબ્દમાં પણ રજૂ કરી શકીએ, બરાબર. એવો એક અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે સમરી રાઇટિંગ માટેનો, એંગ દોરજી વિશેનો, બરાબર. એને આપણે કઈ રીતે દર્શાવેલો છે? તો કે એંગ દોરજી વોઝ ગોઈંગ ટુ ક્લાઇમ વિધાઉટ ઓક્સિજન, બરાબર. બને ત્યાં સુધી વાક્ય, પહેલું વાક્ય છે એને કોઈ દિવસ બેઠું લખવું નહીં, આ થોડો ફેરફાર કરવાનો છે, બરાબર. ગોઈંગ ટુ અહીંયા મેં દર્શાવેલું છે, બરાબર. આ વાક્યમાં આપણને આપેલું છે ગોઈંગ ટુ ક્લાઇમ વિધાઉટ ઓક્સિજન, તો અહીંયા આપણે શું બનાવી નાખ્યું? એંગ દોરજી ક્લાઇમ્બડ, બરાબર. ટુ ક્લાઇમ્બ તો ઓલરેડી આપેલું છે, તો અહીંયા ક્લાઇમ્બડ વિધાઉટ ઓક્સિજન, એટલે વાક્યની અંદર શું થયું? વધારાના શબ્દો હતા એને આપણે દૂર કરી દીધા, બરાબર. વધારાના શબ્દો હોય કે વાક્ય હોય ને એને દૂર કરી દેવાના. ત્યાર પછી બટ બીકોઝ ઓફ હિઝ ફીટ વુડ ગેટ વેરી કોલ્ડ, પણ અહીંયા શબ્દ આપણે વાપર્યો છે બટ, બીકોઝ ઓફ ને કારણે, પણ આપણે અહીંયા કારણ રજૂ કરવું નથી, એટલે કે સો ઓક્સિજન વિના જાય છે એટલે એનું કારણ બતાવ્યું શું? હિઝ ફીટ વુડ ગેટ કોલ્ડ, બરાબર. વેરી શબ્દ કાઢી નાખવાનો છે, કારણ કે વધારાના શબ્દ આપણે દર્શાવવાના નથી, બરાબર. ત્યાર પછી હી થસ વોન્ટેડ ટુ અવોઇડ લોંગ એક્સપોઝર એટ હાઇટ્સ એન્ડ અ નાઇટ એટ ધ સમિટ કેમ્પ, તો એનું આપણે વાક્ય બનાવ્યું હી વોન્ટેડ ટુ અવોઇડ, બરાબર. હી થસ, થસ શબ્દ કાઢી નાખવાનો વધારાનો, હી વોન્ટેડ ટુ અવોઇડ લોંગ એક્સપોઝર્સ એટ હાઇટ, બરાબર. એટલું બતાવ્યું એન્ડ નાઇટ એટ ધ, આ બધું વધારાના શબ્દ છે એને આપણે દૂર કરી દીધા. ત્યાર પછી હી હેડ ધેર ફોર ટુ આઈધર ગેટ ટુ ધ પીક એન્ડ ધ બેક ટુ ધ સાઉથ કર્નલ ધ સેમ ડે ઓર એબડન ધ એટેમ્પ્ટ, બરાબર. તો એને આપણે કંઈ દર્શાવેલું નથી. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને કે હી વોઝ કીન ટુ સ્ટાર્ટ ઇમિડિએટલી એન્ડ આસ્કડ ઇફ આઈ વુડ લાઈક ટુ ગો વિથ હિમ, બરાબર. ગોઈંગ ટુ ધ ટોપ ફ્રોમ ધ સાઉથ કર્નલ એન્ડ બેક ઇન અ ડે વુડ બી સ્ટ્રેનિયસ એન્ડ ટફ એન્ડ ધેર વોઝ ધ રિસ્ક ઓફ ધ એંગ દોરજી ટર્નિંગ બેક ઓફ બેક ઇફ હિઝ ફીટ ગોટ ટુ કુલ, તો અહીંયા એનું વાક્ય આપણે બનાવેલું છે ઇટ વુડ બી સ્ટ્રેનિયસ ટફ એન્ડ રિસ્કી ફોર ધેમ, એકદમ મોટું વાક્ય છે તો એને શોર્ટમાં આપણે બનાવી નાખ્યું, બરાબર. એવું જરૂરી નથી આ જ પ્રમાણે બનાવવું,
બરાબર બધાના વિચારો અલગ અલગ હોય તો એ પ્રમાણે તમે વાક્ય બતાવી શકો પણ એક વધારાના વાક્યનો ઉપયોગ કરવો નહીં નહીં કોઈ ઇન્વિટેડનો ઉપયોગ કરવાનો નહીં કોઈ પ્રશ્નાચિહ્નનો ઉપયોગ કરવાનો નહીં કોઈ ઉદ્ગાર વાક્યનો ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરવાનો બધા એને સિમ્પલ બને ત્યાં સુધી ઇન્ડાયરેક્ટ સ્પીચમાં જ આપણે બનાવવાનું કારણ કે બે વ્યક્તિ વાત કરતા હોય અને જ્યારે આપણે ત્રીજી વ્યક્તિને વાત કરી એ રીતનું લખાણ આવી રીતે આપણે વાક્યને ફેરફાર કરવાનો બરોબર ત્યાર પછી આઈ આઈ એટલે કે કોણ બોલે છે બચેન્દ્રીપાલ હાવેવર તો આ કાઢી નાખવાનો હાવેવર આઈની જગ્યાએ લીધો આપણે બચેન્દ્રી પાલ બરાબર હેડ ફૂલ કોન્ફિડન્સ ઇન એંગ દોરજી બરાબર પછી એનું એઝ વેલ એઝ ઇન માય સ્ટેમિના બરાબર એઝ વેલ એઝ આપણે દૂર કરી દઈએ એઝ વેલ એઝ એટલે એની જગ્યાએ આપણે બરાબર શી હેડ બરાબર શી હેડ સ્ટેમિના એન્ડ કેપેબિલિટી ટુ ક્લાઇમ્બ બરાબર પછી બી સાઈડ નો વન એલ્સ વોઝ રેડી ટુ મૂવ એટ ધેટ ટાઈમ તો આ એ વધારાના શબ્દો કેવા વાક્ય કહેવાય તો વધારાના વાક્યો હોય કે શબ્દો હોય તો એને દૂર કરી દેવાના બને ત્યાં સુધી એના સિમિલર વર્ડનો ઉપયોગ કરી શકીએ અથવા કોઈ લોંગ વર્ડ્સ હોય તો એને આપણે શોર્ટ વર્ડ્સની અંદર પણ ઉપયોગ કરી શકીએ બરાબર બધાના વિચારો અલગ અલગ હોવાથી બધાના વાક્ય પણ અલગ અલગ બની શકે પણ એનો જે હેતુ છે એ અલગ પડવો જોઈએ નહીં બરાબર તો આ રીતે આપણે સમરી રાઇટિંગ 11 અને 12ની અંદર પૂછાય છે એ આપણે લખી શકીએ તો વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ તમે સમરી રાઇટિંગ લખવાનો પ્રયત્ન કરો ત્યારે બને ત્યાં સુધી એને પહેલાં વિચારવાનો છે પેરેગ્રાફને એકવાર રીડ કરી લેવાનો જો સમજણ ન પડે તો બીજી વાર રીડ કરી લેવાનો ત્યાર પછી આપણે એને શોર્ટમાં બનાવવાનો પ્રયત્ન કરવાનો અથવા બને ત્યાં સુધી કહેવાનું કરવાનું છું જે તમને અગત્યના વાક્ય લાગે ત્યાં તમે પેન્સિલથી અંડરલાઇન કરો અને ત્યાર પછી જ્યારે જવાબ તમે લખવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે અંડરલાઇન કરેલા વર્ડ્સ જ તમારે કે વાક્ય જ ને ધ્યાનમાં રાખીને એમાં થોડા ઘણા ફેરફાર કરીને સર્વનામ હોય કે જે કંઈ પણ ફેરફારો આવતા હોય વર્બની અંદર તો એ ફેરફારો કરીને તમારે દર્શાવવાનું રહેશે તો આ રીતે આપણે સમરી રાઇટિંગ લખવી તો નેક્સ્ટ વિડીયોની અંદર બીજા પણ પેરેગ્રાફ વિશે આપણે સમરી રાઇટિંગ જોઈશું નમસ્તે